બ્રેક બાદ સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. આગળ વાત કરીએ તો મોદી સરકારના કેબિનેટમાં ફેરફાર થયા તે પહેલા જ પાર્ટીમાં હલચલ શરૂ થઈ ગઈ છે. અનેક મંત્રીઓએ રાજીનામા આપ્યા છે, ઘણાએ રાજીનામાની રજૂઆત કરી છે. મંત્રીમંડળમાંથી કેટલાક મંત્રીઓને બહાર કરવામાં આવશે અને જે મંત્રીઓ પાસેથી પદ છીનવી લેવામાં આવશે તેમાં રાજીવ બાલિયાનું નામ પણ સામેલ છે. ત્યારે રાજીવે પહેલેથી જ કેબિનેટ મંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે. સંજીવ બાલિયાન જળ સંસાધન મંત્રી હતા અને અત્યાર સુધી ચાર મંત્રીઓએ રાજીનામું આપી દીધું છે. ત્રણ વર્ષ પૂર્ણ થયા બાદ મોદી સરકારના મંત્રીમંડળમાં ફેરફાર થવાના છે અને તેના પહેલા અનેક મંત્રીઓના રાજીનામા આવી ગયા છે તો કેટલાકે રાજીનામાની રજૂઆત કરી છે. ત્યારે સૌની નજર એ વાત પર છે કે મોદીની ટીમમાં કોની એન્ટ્રી થશે. ખબર છે કે આ વખતે ફેરફારમાં અનેક નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે. ઉમા ભારતી, રાજીવ પ્રતાપ રૂડી, સંજય બાલિયાન અને ફગનસિંહની છુટ્ટી કરવામાં આવી રહી છે તો કલરાજ મિશ્રાને હટાવી શકે છે અને તેમને કોઈ પણ રાજ્યના રાજ્યપાલ બનાવી શકાય છે. તો ભાજપ મહાસચિવ ભૂપેન્દ્ર યાદવ, સાંસદ સત્યપાલ સિંહ, સાંસદ પ્રહલાદ જોશીની એન્ટ્રી થઈ શકે છે. ઓમ માથુરનો સમાવેશ મંત્રીમંડળમાં થઈ શકે છે. ઓમ માથુરને મહત્વનું પદ મળી શકે છે. ઘણા સમયથી મહત્વના પદ માટે ઓમ માથુરનું નામ ચર્ચામાં હતું તો એઆઈએડીએમકેના એમ થંબીદુરેને મંત્રી બનાવી શકાય જેથી ભાજપની તમિલનાડુના રાજકારણમાં એન્ટ્રી થઈ શકે છે. તો જેડીયુ તરફથી આરસીપી સિંહને મંત્રી પદ મળી શકે છે. મોદી સરકારમાં મોટા ફેરફારની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. એક તરફ ઘણા મંત્રીઓને પોતાના પદ પરથી રાજીનામા આપી દીધા છે તો બીજી તરફ કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકર, પિયુષ ગોયલ અને ધર્મેન્દ્ર પ્રધાન માટે સારા સમાચાર છે. આ ત્રણેય મંત્રીઓના મોદીની કેબિનેટમાં કદ વધી શકે તેમ છે. હાલ જાવડેકર પાસે માનવ સંસાધન મંત્રાલય, ધર્મેન્દ્ર પ્રધાન પાસે પેટ્રોલિયમ મંત્રાલય અને પિયુષ ગોયલ પાસે ઉર્જા મંત્રાલયની જવાબદારી છે અને આ ત્રણેય મંત્રીઓના કામથી પીએમ મોદી સંતોષ છે અને તેમને મોટી જવાબદારી મળી શકે છે. હાલ અનેક મંત્રીઓ સાથે વધારાની જવાબદારી છે. અરુણ જેટલી પાસે નાણાં મંત્રાલયની સાથે રક્ષા મંત્રાલય પણ છે તો ડોક્ટર હર્ષવર્ધન અને સ્મૃતિ ઈરાની પાસે પણ બે મહત્વના મંત્રાલયો છે. ત્યારે પીએમ મોદી અને અમિત શાહની નજર કેટલાક નવા ચહેરાઓ પર છે જેમને મોટી જવાબદારીની સાથે કેબિનેટમાં જગ્યા મળી શકે છે. જેમને મોટી જવાબદારી સાથે કેબિનેટમાં જગ્યા મળે તેવું છે. મોદી સરકારના કાર્યકાળમાં 2 સપ્ટેમ્બરે ત્રીજા મંત્રીમંડળમાં ફેરફાર થવાનો છે અને ફેરફાર પહેલા પીએમ મોદી, અમિત શાહ અને આરએસએસ વચ્ચે સતત મંથન ચાલુ છે.